હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ રીતે બિલકુલ બજાર જેવા જ વણેલા ગાંઠિયા, જેને દશેરાના દિવસે ગુજરાતમાં ખાસ જલેબી, બેસનની કઢી, પપૈયાનો સંભારો અને તળેલા મરચાં સાથે ખાવામાં આવે છે, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે। દશેરાના દિવસે ફાફડા જલેબી સાથે હવે આ વણેલા ગાંઠિયા પણ ટ્રેન્ડમાં આવી ગયા છે। બિલકુલ હાથ લગાવતા જ તૂટી જાય એટલા આ ગાંઠિયા ખસ્તા બન્યા છે। તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ। તો સૌથી પહેલાં એક થાળાની અંદર આપણે 3 કપ જેટલો એટલે કે ગ્રામમાં 300 ગ્રામ જેટલો બેસન લઈ લઈશું। બેસન ખાસ અહીંયા આપણે ચાળીને જ લેવાનો છે। મેં જે 250 ml વાળા મેઝરિંગ કપ્સ આવે છે આ રીતના, એનાથી જ માપીને 3 કપ જેટલો બેસન લીધો છે। પહેલાં બેસનને મેં ચાળી લીધો હતો, એ પછી 3 કપ બેસન વજનમાં માપ્યો છે, તો 1 કપ બેસન 100 ગ્રામ થયો છે। ટોટલ આપણે 300 ગ્રામ બેસન લેવાનો છે, જેની અંદર 1 ચમચી મેં અધકચરા વાટેલા મરી ઉમેર્યા છે, અડધી ચમચી મેં હિંગ ઉમેરી છે, 1 ચમચી જેટલો આપણે એમાં અજમો ઉમેરીશું। સ્વાદ મુજબ 1 ચમચી જેટલું આપણે એમાં મીઠું ઉમેરી દેવાનું છે। હવે એમાં અડધી ચમચી જેટલો આપણે બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું। જે ટાટા આઈ શક્તિનો બેકિંગ સોડા આવે મેં એ જ લીધો છે। બધી જ વસ્તુને આપણે બેસનમાં બરાબર મિક્સ કરી લઈશું। એ પછી આપણે એમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને તેલને સરસ બેસનમાં મિક્સ કરી લેવાનું છે। 1 કપ બેસનમાં 1 ટેબલસ્પૂન તેલ એડ કરવાનું હોય છે, તો 3 કપ બેસનમાં આપણે 3 ટેબલસ્પૂન તેલ એડ કર્યું છે। હવે અહીંયા અડધો કપ મેં પાણી લીધું છે, એ આપણે એમાં થોડું થોડું કરીને ઉમેરવાનું છે અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધી લઈશું। લોટ જે છે આપણે કઠણ બાંધવાનો છે અને મસળીને એને સોફ્ટ કરવાનો છે। તો પહેલાં તો આપણે લોટને થોડો મીડિયમ કઠણ જ રાખીશું। અહીંયા મેં આ રીતનો મીડિયમ કઠણ લોટ બાંધ્યો છે અને આટલો લોટ બાંધવામાં અડધો કપ પાણી મેં લીધું હતું, એમાંથી 1 ટેબલસ્પૂન જેટલું પાણી વધી ગયું છે, આની આપણને જરૂર નથી। હવે આ લોટને આપણે સરસ 3 થી 4 મિનિટ માટે મસળવાનો છે। મિનિમમ 2 થી 3 મિનિટ તો એને મસળવાનો જ છે। અને અત્યારે તમે એનો જે કલર છે જોઈ લો, એકદમ ડાર્ક યલો કલર છે। 3-4 મિનિટ મસળશો એ પછી લોટનો કલર થોડો લાઇટ થઈ જશે અને લોટ આપણો સરસ સ્મૂથ પણ થઈ જશે। તો 3 મિનિટ અહીંયા મેં લોટને મસળ્યો છે, એ પછી હવે તમે એનો કલર જોઈ શકો છો, પહેલાં કરતાં કલર એનો લાઇટ થઈ ગયો છે। સરસ તમે મસળશો તો ગાંઠિયા પણ આપણા સારા બનશે। હવે આ લોટને ઢાંકીને આપણે 20 મિનિટનો રેસ્ટ આપી દઈએ। 20 મિનિટ પછી તમે જોશો તો આપણો લોટ જે છે સરસ સેટ થઈ ગયો હશે। તો ફરીથી આ લોટને આપણે એક વખત મસળી લેવાનો છે। જેટલો લોટને તમે મસળશો એટલો જ આપણા જે વણેલા ગાંઠિયા છે એકદમ પરફેક્ટ બનશે, બિલકુલ બજાર જેવા। તો લોટ સરસ મસળાઈ જાય એ પછી આપણે 2-4 ટીપા તેલ લઈને લોટને ગ્રીસ કરી લેવાનો છે, જેથી ગાંઠિયા વણતી વખતે જે લોટ છે એ હાથ ઉપર ચોંટી ના જાય। લોટ જો તમે એકદમ સોફ્ટ કરી દેશો તો ગાંઠિયા વણવામાં ખૂબ જ તકલીફ પડશે, એટલે મીડિયમ સોફ્ટ જ લોટ રાખ્યો છે। હવે આપણે થોડો લોટ લઈને આપણે એને એબલોંગ શેપનો એક લુઓ બનાવી લેવાનો છે આ રીતે। હવે આ લુઆને આપણે પાટલી ઉપર મૂકીને થોડો લોટ નીચેની બાજુ ખેંચીશું અને હાથ ઉઠાવી લઈશું। ફરીથી થોડો લોટ નીચે બાજુ ખેંચીને હાથ ઉઠાવી લઈશું। આવું કરતા રહીને આપણે આખો ગાંઠિયો વણી લેવાનો છે। તો લોટ જે છે નીચેની બાજુ ખેંચીને હાથ ઉઠાવી લેવાનો છે। જો ગાંઠિયો તમારો થોડો ચોંટતો હોય એવું લાગે તો તમે હાથ ઉપર તેલ લગાવી શકો છો। તો અહીંયા એક ગાંઠિયો મેં વણી લીધો છે। આ જ રીતે આપણે બધા જ ગાંઠિયા બાકીના વણી લેવાના છે। અને આ જે વણેલા ગાંઠિયા છે આ રીતે આપણે હાથથી વણીએ છીએ, એટલે બધાના જ હાથ જે છે સેમ નથી હોતા। તો ગાંઠિયા પણ કોઈના હાથથી થોડા નાના તો કોઈના હાથથી થોડા મોટા એ રીતના બની શકે છે। તો બીજો ગાંઠિયો પણ અહીંયા હું તમને સરસ વણીને બતાવું છું। તો સરસ આપણો ગાંઠિયો વણાઈ ગયો છે। આ રીતે બધા જ ગાંઠિયા વણીને આપણે એક પ્લેટમાં એને મૂકતા જવાનું છે। તમે જોઈ શકો છો 2-3 ગાંઠિયા મેં વણ્યા છે, એકદમ પરફેક્ટ વણ્યા છે। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ જ્યારે મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે એકસાથે એમાં 3-4 ગાંઠિયા એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર એને ફ્રાય થવા દેવાના છે। આ જે ગાંઠિયા છે આપણે આ રીતે લાંબા લાંબા જ તેલમાં એડ કરવાના છે, એને આપણે તોડવાના નથી, પછીથી એની જાતે જે તૂટીને નાના થઈ જશે। તો 3-4 ગાંઠિયા અહીંયા એક વખતમાં હું એડ કરું છું અને અમુક સેકન્ડ થાય પછી જ આપણે એને જારાથી હલાવવાનો છે, નહીં તો એ ખૂબ જ ડેલિકેટ હોય છે, તરત જ તૂટી જશે। તો તરત એમાં જારો નથી લગાવવાનો, આ રીતે ફેરવતા આપણે એને 3-4 મિનિટ માટે ફ્રાય થવા દઈશું। તો 3 થી 4 મિનિટ પછી ગાંઠિયાનો કલર જે છે થોડો ચેન્જ થઈ ગયો છે અને આપણા ગાંઠિયા સરસ ઉપરથી ક્રિસ્પી પણ થઈ ગયા છે। તો આપણે એક ટિશ્યુ પેપર ઉપર એને કાઢી લઈએ
વધારે એને ડાર્ક નથી કરવાના. આ ગાંઠિયા આ રીતે થોડા લાઇટ કલરના જ હોય છે અને ગાંઠિયા જે છે એની જાતે જ તમે જોઈ શકો છો તૂટી ગયા છે. એ જ એકદમ પરફેક્ટ ગાંઠિયાની નિશાની છે. તો સેમ આ જ રીતે આપણે બાકીના ગાંઠિયા પણ તેલમાં એડ કરી દઈએ. ગાંઠિયા એડ કરતી વખતે તેલ ખાસ મીડિયમ ગરમ હોય એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો તેલ વધારે પડતું ગરમ હશે તો ગાંઠિયા ઉપરથી લાલ થઈ જશે, કડક થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો આ ગાંઠિયાને પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય થવા દેવાના છે. 3-4 મિનિટથી વધારે એને ફ્રાય નથી થવા દેવાના. તો અત્યારે એકદમ લાંબા ગાંઠિયા એડ કર્યા છે. આપણે જેવા એને ફેરવવાનું ચાલુ કરીશું એવા એ તૂટવા માંડશે. તો જ્યાં સુધીમાં એ ગાંઠિયા ફ્રાય થાય છે ત્યાં સુધીમાં આની ઉપર આપણે કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. ભલે આપણે ગાંઠિયાની અંદર કાળા મરી વાટીને એડ કર્યા છે તો પણ આ રીતે ઉપરથી પણ એડ કરીશું તો ટેસ્ટ વધારે સારો આવશે. તો જે બીજા બેચના ગાંઠિયા છે એને પણ આપણે બીજી બાજુ ફેરવી લઈએ. સરસ આપણા ગાંઠિયા થોડા થોડા ફાટી પણ ગયા છે. એકદમ પરફેક્ટ ગાંઠિયાની નિશાની છે. તો જ્યારે આ બીજા બેચના ગાંઠિયા પણ ફ્રાય થઈ જાય તો એને પણ આપણે બહાર કાઢી લઈશું અને આ ગાંઠિયાની ઉપર પણ આપણે ગરમ ગરમ હોય ત્યારે જ કાળા મરીનો પાવડર ભભરાવી દઈશું. તમારે જો થોડી હિંગ સ્પ્રિંકલ કરવી હોય તો હિંગ પણ એડ કરી શકાય છે. તો એકદમ પરફેક્ટ આપણા વણેલા ગાંઠિયા રેડી થયા છે. હવે એની સાથે ખાવા માટે આપણે લીલા મરચાં તળી લઈશું. તો 3 મોટી સાઇઝના જે ઓછા તીખા લીલા મરચાં આવે એને વચ્ચેથી એક ચીરો લગાવીને તેલમાં એડ કરીને તળવાના છે. જો તમે ચીરો નહીં લગાવો તો મરચાં તેલમાં જઈને ફૂટી જશે અને તેલ પણ ઉડશે. તો બસ અડધી મિનિટ ફ્રાય કરી મરચાં પણ કાઢી લીધા છે. હવે આ ગાંઠિયાને આપણે બેસનની કઢી, કાચા પપૈયાનો સંભારો અને જે તળિયા છે લીલા મરચાં એની સાથે સર્વ કરીશું. અહીંયા જે સંભારા છે મેં 2 જાતના સર્વ કર્યા છે. બંને સંભારાની રેસીપી અને કઢીની રેસીપી પણ મેં પહેલાં જ ચેનલ પર શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. તો એક ગાંઠિયો અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું. એકદમ પરફેક્ટ અને ખસ્તા ગાંઠિયા બન્યા છે. બિલકુલ હાથ લગાવતા જ તૂટી જાય છે. એકદમ ફરસાની દુકાન જેવા જ આ વણેલા ગાંઠિયા બન્યા છે જેને તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો આજની આ રેસીપી મારી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.